મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના વિવિધ ભાગોમાં છેલ્લા કેટલાય દિવસોથી ભર ઉનાળે વરસાદી માહોલ જામ્યો છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આગામી 6 મે સુધી વાતાવરણમાં પલટા સાથે રાજ્યના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. એવામાં સામે આવેલા આંકડા અનુસાર ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં રાજ્યના 44 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. રાજ્યના 44 તાલુકા પૈકી સૌથી વધુ 1.25 ઇંચ વરસાદ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં નોંધાયો છે. આ સિવાય જૂનાગઢ જિલ્લાના માણાવદર વિસાવદર તાલુકો તેમજ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સિવાય કચ્છ જિલ્લાના ભુજ તાલુકો, અરવલ્લી જિલ્લાના મોડાસા, સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં 0.5 ઇંચ તેમજ મહેસાણા જિલ્લાના વિજાપુર, વિસનગર તાલુકો, બનાસકાંઠાના પાલનપુર અને પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં 0.5 ઇંચ વરસાદ નોંધાયો છે. જણાવી દઈએ કે છેલ્લા 1 સપ્તાહથી ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં ચોમાસાની માફક મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. સતત પડી રહેલા કમોસમી વરસાદના કારણે ઉનાળુ પાકને વ્યાપક નુકસાન થતા ખેડૂતોની હાલત કફોડી બની છે. અનેક ઠેકાણે તોફાની પવન સાથે વરસાદ તૂટી પડતા વીજ પોલ અને વૃક્ષો ધરાશાયી થયા છે. હવામાન વિભાગ દ્વારા 6 મે સુધી રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, જામનગર, ડાંગ, રાજકોટ, દ્વારકા, ભરૂચ, વડોદરા અને કચ્છમાં કમોસમી વરસાદ હજી પણ પડી શકે છે. જો કે 7 મેથી માવઠાનું સંકટ દૂર થવાની શક્યતા જોવા મળી રહી છે. બીજી તરફ વરસાદી વાતાવરણના કારણે તાપમાન નીચે જતા ગુજરાતભરમાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમીનો પ્રકોપ સાવ ઘટી ગયો છે.